નમસ્તે વડીલો અને મિત્રો, આજે આપણે એક ભક્ત કવિ મકરંદ દવેની વાત કરવાના છીએ. એમ તો ભક્તિ કવિતાથી આપણે અજાણ નથી. નરસિંહ મહેતાના ભજનો, મીરાના ભક્તિપદો, મધ્યકાળની ભક્તિ પરંપરામાં અનેક ભક્તિ કવિતા આપણે વાંચી છે, જાણી છે અને માણી છે. પરંતુ આધુનિક યુગના કવિ મકરંદ વજયશંકર દવે કવિતાનો ભક્તિ સાથે, અધ્યાત્મ સાથે, સુયોગ સાથે છે. ગોંડલમાં જન્મેલા, દક્ષિણ ગુજરાતના આશ્રમમાં સ્થાયી થયેલા કવિ મકરંદ દવે આધુનિક ગુજરાતને નવા સ્વરૂપે ભક્તિ કવિતા આપે છે, ભક્તિનો રસ પાય છે. એમની કવિતામાં કશુંક રહસ્ય છે, જીવનનો મર્મ છે, જીવનનું ચિંતન છે, ભક્તિની લાગણી છે, ભાવ છે. એવી આ ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી કવિતા આપણને ભક્તિ નહીં પરંતુ જીવનના મર્મ તરફ દોરી જાય છે. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, વાયરો ક્યાં જઈ ગંધ વખાણે, ફૂલ તો એનું કાંઈ ન જાણે. ભમરા પૂછે ભેદ તો મૂંગું મરતું લાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. ફૂલ એટલે કે પુષ્પ આપણા જીવનમાં કેવું આત્મીય રૂપે વણાયેલું હોય છે. પુષ્પનો થાળ, પુષ્પનો અર્ધ્ય મંદિરોમાં, પૂજા સ્થાનોમાં, દેવળોમાં આપણે ઈશ્વરને અર્પણ કરીએ છીએ. એટલે કે ફૂલ ઈશ્વરના અર્ધ્યનું પ્રતીક છે, ઈશ્વરને અર્પણનું, સમર્પણનું પ્રતીક છે. તો સાથે સાથે ફૂલ એ સૌંદર્યનું પણ પ્રતીક છે. વેણી, પુષ્પોની વેણી મહિલાઓ જ્યારે માથામાં મૂકે છે ત્યારે સૌંદર્યમાં ઉમેરો કરે છે. પુષ્પમાળા, વરમાળા એ પણ પુષ્પોની બનેલી છે. એ જ પ્રમાણે પુષ્પના વિવિધ ઉપયોગો જીવનમાં પુષ્પનો આપણને સૌંદર્યનો અહેસાસ કરાવે છે. પુષ્પનો ત્રીજો પણ ઉપયોગ છે અને એ છે જીવનનો મર્મ. જીવનને આપણે પુષ્પ પણ કહીએ છીએ. જીવન પુષ્પ, માનવ કેરું આયખું જાણે, તુચ્છ તણખલા જેવું, જાણે કોઈ વગડે ખીલ્યું ફૂલ હોય ના એવું. તો આપણા આ જીવનમાં પુષ્પનો શો મહિમા છે એ મહિમા કવિ મકરંદ દવે આપણને સમજાવે છે. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, ફૂલને બીજું કાંઈ જોઈતું નથી. એની ફોરમ ઢાળીને, એની સુવાસ આપીને એ રાજી થાય છે. એટલે કે ફૂલ સૌથી પહેલો આપણને નિષ્કામ કર્મ શીખવે છે. ભગવદ્ ગીતામાં નિષ્કામ કર્મની સુંદર વાત થઈ છે. કર્મણ્યે વા અધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મ ફલ હેતુર્ભુર, મા તે સંગોસ્ત્વ કર્મણી. એટલે કે જીવનમાં આપણે માત્ર કર્મ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. આ પાઠ જો કોઈ સૌથી સુંદર રીતે આપણને શીખવતું હોય તો તે ફૂલ છે. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, બસ એને સુવાસ આપવામાં, ફોરમ ઢાળવામાં જ આનંદ છે, જીવનની તૃપ્તિનો અનુભવ છે. ફૂલના નિષ્કામ કર્મમાં આપણને જીવનની એક નવી ગતિ, નવી દિશા, નવો વેગ મળે છે. જીવન પરિણામલક્ષી નહીં, પ્રક્રિયાલક્ષી હોવું જોઈએ. આપણે જીવનમાં ઘણી વખત પરિણામ પર મદાર બાંધીને નાહકના, બિનજરૂરી નારાજ થઈએ છીએ, નિરાશ થઈએ છીએ. કારણ, આપણું ધ્યેય, આપણું લક્ષ્ય પરિણામ તરફી હોય છે. પરંતુ ફૂલ આપણને ફોરમ ઢાળવાના નિષ્કામ કર્મમાં એ જ શીખવે છે કે આપણે પ્રક્રિયાલક્ષી બનવાનું છે. ફૂલને સુવાસ આપવાની પ્રક્રિયામાં રસ છે. એ સુવાસ કોણ પામે છે, ક્યારે પામે છે, એ પામીને એ શું કરે છે, એનું શું પરિણામ આવે છે, એમાં રસ નથી. એટલે કે નિષ્કામ કર્મ, પરિણામલક્ષી નહીં પણ પ્રક્રિયાલક્ષી બનવું, એ જ ફૂલનો પ્રથમ ધર્મ છે. નિષ્કામ કર્મ ફૂલનો પ્રથમ પાઠ છે. વાયરો ક્યાં જઈ ગંધ વખાણે, ફૂલ તો એનું કાંઈ ન જાણે. ભમરા પૂછે ભેદ તો મૂંગું મરતું લાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. વાયરો ફૂલની સુવાસ ક્યાં લઈ જાય છે એની ફૂલને ખબર હોતી નથી.
ફૂલ એને પૂછતું પણ નથી કે આ સુવાસ તું ક્યાં લઈ જાય છે, કોને આપે છે, મિત્રને આપે છે કે દુશ્મનને આપે છે, સારાને આપે છે કે નરસાને આપે છે, સ્ત્રીને આપે છે કે પુરુષને આપે છે. ફૂલને તો માત્ર બજાવવો છે સુવાસ ધર્મ. એટલે કે ફૂલને દેખાવા કરતાં હોવામાં રસ છે. જીવનની બીજી ગતિ આ હોવી જોઈએ, દેખાવું એના કરતાં હોવું એ વધારે મહત્ત્વનું છે. પણ આ દેખાડા અને દંભ અને ઢોંગ અને આડંબરની દુનિયામાં ક્યારેક આપણે હોવા કરતાં દેખાવાને વધારે મહત્ત્વ આપીએ છીએ, એટલે જ આપણે દેખાડો કરી બેસીએ છીએ. ફૂલ કહે છે, દેખાવું એના કરતાં હોવું વધારે મહત્ત્વનું છે. આપણે શું છીએ એ સત્ય વધારે મહત્ત્વનું છે. સત્ય એ જ સાચો ધર્મ છે, સુવાસનો ધર્મ છે. ફૂલ આપણને એ શીખવે છે. ભમરા પૂછે, ભેદ તો લડી, મૂંગું મરતું લાજી. ભમરા પૂછે છે કે આ વાયરો ક્યાં જઈને તારી ગંધને વખાણે છે, તો પુષ્પ તો ફૂલ શરમાઈ જાય છે, મૂંગું મરે છે, ચૂપ રહે છે, કોઈ સ્પષ્ટતા આપતું નથી. ફૂલનો આ સુવાસ ધર્મ, ફૂલ દેખાવા કરતાં હોવાને મહત્ત્વનું ગણે છે, એ ધર્મ આપણા માટે મહત્ત્વનો છે. આ વાત કવિ ઉમાશંકર જોશીએ પણ સુંદર રીતે કરી છે. વ્યક્તિ મટી બનુ વિશ્વ માનવી, માથે ધરું ધૂળ વસુંધરાની, વિશ્વાંતરે પ્રાણ પરાગ પાથરું, સ્થળે સ્થળે અંતર પ્રેમ છાવરું. સાચા વિશ્વ માનવી બનવાની નિશાની જ એ છે કે એ જ્યાં જાય ત્યાં સ્થળે સ્થળે પ્રેમ પાથરે છે, સાચો વિશ્વામિત્ર બને છે, સૌનો મિત્ર બને છે, દુશ્મનનો અને સારાનો અને નરસાનો સૌનો એક સરખો ભાવ અનુભવે છે, સૌ પ્રત્યે સરખો પ્રેમ ભાવ અનુભવે છે. કવિ નિરંજન ભગતે પણ આ સુવાસ ધર્મને પીછાણ્યો છે અને એમની સુંદર કવિતામાં કહ્યું છે, હું તો બસ ફરવા આવ્યો છું, પૃથ્વી પટે પ્રેમ પર્ણ ધરવા આવ્યો છું. પ્રેમનો મહિમા અનેક કવિઓએ કર્યો છે. ફૂલ રૂપે કવિ મકરંદવે પણ આ કાવ્યમાં પ્રેમનો મહિમા કરે છે, સુવાસનો મહિમા કરે છે. ફૂલ તો એની ફોર્મ ઢાળી રાજી. જીવનમાં માણસ સુંદર અને અસુંદર વસ્તુઓને પારખે છે. સુંદર બનવા તરફની, સુંદર દેખાવા તરફની જીવનની ગતિ છે. અને ત્યારે માણસ સૌંદર્ય અને અસૌંદર્યનો ભેદ કરતાં શીખે છે. કવિ કલાપીએ કહ્યું છે, સૌંદર્યો નાના વેડફી દેતા મળે, સુંદરતા પામતા પહેલાં સુંદર બનવું પડે. આ આંતરિક સૌંદર્યને આપણે પીછાણવાનું છે, જે આંતરિક સૌંદર્ય ફૂલમાં આપણને જોવા મળે છે. એક ખૂણે આ આયખું નાનું, કેવું વીતી જાય મજાનું, કોઈનું નહીં કાજી ને કોઈનું નહીં ફરિયાદી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. એક ખૂણે આ આયખું નાનું, મારું આ જીવન એક ખૂણામાં કોઈ દેખાડા વિના, કોઈ આડંબર વિના વીતે, સાચી સેવામાં, સાચા કર્તવ્યમાં વીતે. કેવું વીતી જાય મજાનું, કોઈનું નહીં કાજી ને કોઈનું નહીં ફરિયાદી. ફૂલ કોઈની ફરિયાદ નથી કરતું, ફૂલ કોઈનો ન્યાય નથી તોડતું. બાઇબલમાં અને અન્ય ધર્મશાસ્ત્રોમાં પણ અન્યનો ન્યાય ન તોડવા બાબતની આપણને ભલામણ કરવામાં આવે છે. ક્ષમા નહીં, પણ ક્ષમાથી પણ એક ડગલું આગળ કોઈનો ન્યાય ન તોડવો. ફૂલ આપણને કોઈનો ન્યાય ન તોડવાની વાત કરે છે. સાચી જીવનની સુંદરતા જે કોઈનો ન્યાય નથી તોડતા એમાં છે, એમનામાં છે. સૌંદર્યનો આ મર્મ ત્રીજા અંતરામાં વધારે ઘૂંટાય છે. એ તો નિજના રંગમાં રાતું, ખુશ્બુ ભર્યું એકલું ખાતું, મસળી નાખે કોઈ તો સામે, મહેક દે તાજી તાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. ફૂલ એની ઉપર જે અપકાર કરે તેને સામે ઉપકાર જ વરસાવે છે. ફૂલ એનું બુરું ઈચ્છે એનું પણ ભલું ઈચ્છે છે. ફૂલ એના પ્રત્યે કોઈ દુશ્મન ભાવ રાખે એના પ્રત્યે પણ એ મિત્ર ભાવ બતાવે છે. એને તો મહેક આપવામાં જ આનંદ છે, જીવનની સાચી પરિતૃપ્તિ છે. આ વાત જ સુંદરમે કરી છે. સુંદરતાને પીછાણવી એ જીવનનો મોટો ધર્મ છે. અને જ્યાં અસુંદરતા છે એ અસુંદરતા પણ પ્રેમ વડે જ, સુંદરતા વડે જ સારી થઈ શકે, પ્રેમ વડે જ સુંદર થઈ શકે. અને રહી અસુંદર જે સર્વને,
મૂકું કરી સુંદર ચાહી ચાહી. પ્રેમ વડે જ આપણે સુંદરતાને વધારી શકીએ છીએ, જે અસુંદર છે એને સુંદર બનાવી શકીએ છીએ. પ્રભુ ઈસુએ પણ પ્રેમ દ્વારા જ દુશ્મનને જીતી લીધા, વેર પર જીત મેળવી, દ્વેષ પર જીત મેળવી, અને એમ અસુંદરતા હતી ત્યાં સુંદરતા પ્રગટાવી. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, પુષ્પનો ખરો મહિમા એના આ નિષ્કામ કર્મમાં, સુવાસ ધર્મમાં અને સૌંદર્ય મર્મમાં છે. આવો આપણે સૌ સાથે મળી ફૂલની સાચી સુવાસને માણીએ, ફૂલની સાચી સુંદરતાને માણીએ, એમાં છુપાયેલા જીવનના આ મર્મને, જીવનના આ ધર્મને પીછાનીએ, અપનાવીએ અને જ્યાં જઈએ ત્યાં આપણે સુવાસ રેલાવીએ, મહેક ફેલાવીએ, સુંદરતા પ્રગટાવીએ. ઈશ્વર તમને અને મને ફૂલની, પુષ્પની સુવાસ અને સુંદરતા બક્ષે. નમસ્તે.